हेलो फ्रेंड्स, जय श्री कृष्ण। मारा किचन में तमारू स्वागत है। आज हूँ तमारी सामे कई नवी रेसिपी लईने नथी आवी, पण कंईक नवुं ज तमारी सामे शेर करवा जई रही छूं। तो मित्रों, आज आपणे एकदम सहेली रीते अने ओछा खर्च में एकदम नेचरल एलोवेरा सोप बनावीशुं। खूब ज ओછી सामग्री अने ओछा समय में बनीने तैयार थई जशे। एलोवेरा એ એક કુદરતી ઘટક છે જેનો ઉપયોગ સદીઓથી સુંદરતાના હેતુથી કરવામાં આવે છે। એલોવેરા ત્વચા માટે અને વાળ માટે પણ સારું છે। તો આ હોમમેડ સાબુથી આપણી સુંદરતા માટે ઘણા ફાયદા છે। એલોવેરા સોપ બનાવવા માટે સૌથી પહેલા જરૂરી છે એલોવેરા। સાથે મેં એલોવેરા ગ્લિસરીન સાબુ લીધો છે। તમે ગમે તે કંપનીનો ગ્લિસરીન સાબુ લઈ શકો છો। 1 ચમચી ગ્લિસરીન લેશું। વિટામિન ઈ ની 1 કેપ્સ્યુલ લેશું। આ તમને બધા મેડિકલ સ્ટોરમાં આસાનીથી મળી જશે। 1 ચમચી ગુલાબજળ લેશું। ગુલાબજળ આપણી સ્કિન માટે ખૂબ જ સારું છે। આ ગુલાબજળ ઘરે બનાવેલું છે। ગુલાબજળની રેસીપી પણ મેં આગળ મારી ચેનલ પર શેર કરેલ છે। સૌથી પહેલા એલોવેરાને આપણે બંને સાઈડથી કાંટાનો ભાગ છે તેને કાઢીશું। એલોવેરાને મેં પહેલા ધોઈને સાફ કરી લીધા છે। હવે ઉપરની છાલને દૂર કરીશું। તો તમને સ્ટેપ બાય સ્ટેપ આગળ બતાવીશ, તો વિડીયો અંત સુધી જોજો। પછી ચમચી વડે આ રીતના પલ્પને અલગ કરીશું। તો તમે જોઈ શકો છો એકદમ સહેલાઈથી પલ્પ અલગ થઈ જાય છે। તો આ રીતના બધો પલ્પ અલગ કરી લેશું। સરસ પલ્પ અલગ થઈ ગયો છે। હવે લેશું મિક્સર જાર। તેમાં એલોવેરાના પલ્પને લેશું અને તેને પીસીને જ્યુસ બનાવીશું। જ્યુસને કટોરીમાં ટ્રાન્સફર કરી લેશું। હવે આપણે એલોવેરા ગ્લિસરીન સાબુને ખમણી વડે છીણી લેશું। સાબુના તમે નાના નાના પીસ પણ કરી શકો છો, કોઈ જ ફરક નહીં પડે। છીણેલા સાબુને નાના બાઉલમાં ટ્રાન્સફર કરી લઈએ। હવે કડાઈમાં પાણી ગરમ મૂકીશું। પાણી ઉકળવા લાગ્યું છે તો તેમાં આપણે જે છીણેલો સાબુ બાઉલમાં છે તે બાઉલને ઉકળતા પાણીની ઉપર રાખીશું અને હલાવીશું, એટલે આપણો સાબુ પીગળવા લાગશે। તો તમે જોઈ શકો છો સાબુ સરસ રીતના પીગળી ગયો છે। તો હવે તેને નીચે લઈ લેશું। તેમાં લગભગ 4 મોટી ચમચી એલોવેરાનું જ્યુસ તૈયાર કર્યું છે તે ઉમેરીશું। 1 ચમચી ગ્લિસરીન ઉમેરીશું। ગ્લિસરીન પણ આપણી ત્વચા માટે ખૂબ જ સારું છે। 1 ચમચી ગુલાબજળ ઉમેરીશું, એટલે ખૂબ જ સરસ મહેક આવશે। 1 વિટામિન ઈ ની કેપ્સ્યુલ ત્વચા માટે ખૂબ જ ફાયદાકારક છે। બધી જ સામગ્રીને સારી રીતના મિક્સ કરી લઈએ। તો સાબુને સેટ થવા માટે મેં અહીંયા 2 પ્લાસ્ટિકના બાઉલ લીધા છે। તો તેને આપણે કોપરેલ તેલથી ગ્રીસ કરી લઈએ, એટલે સાબુ આસાનીથી અલગ થઈ જશે। તમે ગમે તે મોલ્ડ કે વાસણમાં સેટ થવા રાખશો તો તે આસાનીથી સેટ થઈ જશે। તો આ સાબુને 2 કલાક સેટ થવા માટે સાઈડ પર રાખી દઈશું, એટલે તે સરસ રીતના સેટ થઈ જશે। 2 કલાક બાદ તમે જોઈ શકો છો સાબુ સરસ રીતના સેટ થઈ ગયો છે। તો તેને બાઉલમાંથી અલગ કરી લેશું। તો તમે જોઈ શકો છો આસાનીથી બહાર નીકળી જાય છે। તો તૈયાર છે આપણો એલોવેરા સાબુ। તો તેના ફાયદા પણ તમને જણાવીશ।
તો મિત્રો, ઘરે બનાવેલો સાબુ આપણી ત્વચા માટે ખૂબ જ ફાયદાકારક છે, કારણ કે તેમાં આપણે કોઈ કેમિકલ્સ ઉમેર્યા નથી. એકદમ શુદ્ધ સાબુ ઘરે બનાવ્યો છે. આ સાબુ આપણા ચહેરા પર ખીલના ડાઘ, કાળા ડાઘ હોય તે દૂર કરે છે અને આપણી ત્વચાને ચમકીલી બનાવે છે. આ સાબુનો રેગ્યુલર પ્રયોગ કરવાથી ધીરે ધીરે ત્વચા પર નિખાર આવવા લાગે છે. તો તમે જરૂર એક વખત ટ્રાય કરજો. જો તમને મારો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું નવી રેસીપી સાથે. જય શ્રી કૃષ્ણ.